હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે એવી રેસીપી બનાવીશું કે લગભગ તો બધાના ઘરમાં બનતી જ હોય છે, પણ તમે કહી શકો કે હા તમારા ઘરમાં બને છે કે નહીં. તો રેસીપી જોયા બાદ જરૂરથી કમેન્ટ કરજો કે તમે આ કઢી બનાવો છો કે નહીં. તો અહીંયા મેં આ થોડા મસાલા લીધેલા છે અને બનાવીશું આપણે ગુજરાતી કઢી. તો આ એક કઢથી આપણે દહીં લઈ લઈશું અને દહીંની અંદર આપણે અડધી વાટકી જેવો મતલબ 4 ચમચી આપણે ચણાનો લોટ લઈશું અને પછી આ મસાલા આપણે અંદર મરચું, મીઠું, આ બધા મસાલા એડ કરી દઈશું અને બરાબર આને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે આની અંદર 1 થી 2 ગ્લાસ એકદમ પતલું બેટર બનાવવાનું છે એટલું આપણે પાણી એડ કરી દઈશું. જોઈ શકો છો આ રીતની મેં ચટણી બનાવેલી છે. આમાં લસણ અને લાલ મરચું મેં ખાંડેલું છે, પણ આમાં ખાસ શું છે તો ખાસ એ છે કે આમાં મેં આખું જીરું એડ કરેલું છે અને સાથે ખાંડેલું છે. એકવાર આ રીતે બનાવશો ને એકદમ મસ્ત તમારી કઢી બનશે. અને હવે એ ચટણી મેં આ મિશ્રણની અંદર મિક્સ કરી લીધેલી છે અને આ રીતે આપણે આ ડો બનાવી લઈશું અને ત્યારબાદ આમાં પાણી ઉમેરી દઈશું અને પાણી ઉમેરો ને ત્યાર પછી એને એકદમ પતલું બેટર બનાવવાનું છે, કારણ કે આપણી કઢી જ્યારે ઉકળશે એટલે જેમ જેમ ઉકળશે એને 20 થી 25 મિનિટ માટે ઉકાળીશું. તો એટલે ઉકળશે તો તમારું જે પાણી છે એ બધું બળી જશે અને એકદમ તમને થોડી એવી ઘાટી કઢી મળશે. તો આ રીતે બધું મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે પાણી આમાં એડ કરી દઈશું. તો હવે આમાં આપણે 1 થી 2 ગ્લાસ પાણી એડ કરી દઈશું. 3 ગ્લાસ પણ ચાલે, કારણ કે કઢી ઉકળે એટલે આ તમારું પાણી તો એકદમ બળી જશે. હવે આમાં આ બેટરમાં મેં શું શું એડ કર્યું છે તો એ એડ કર્યું છે કે ચણાનો લોટ છે અડધી વાટકી, જે થોડો વિડીયો શૂટમાં સ્કીપ થઈ ગયું છે, જે તમને બતાવવાનું હતું એ સ્કીપ થઈ ગયું છે. તો ચણાનો લોટ અડધી વાટકી, જે આપણે આ બાઉલ દેખાય છે તમને એ અડધી વાટકી લઈને મેં ચણાનો લોટ એડ કર્યો છે અને પછી મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને થોડી એવી હળદર, અને જે આપણે સ્પેશિયલ ચટણી બનાવી છે એ મેં આમાં એડ કરી છે, જેમાં લસણ અને લાલ મરચું અને આખું જીરું મેં સાથે ખાંડી લીધા હતા અને એમાં આ બધું એડ કર્યું છે. થોડા અહીંયા સૂકા મસાલા લીધેલા છે જેનો આપણે વઘાર વખતે એડ કરીને વઘાર કરીશું. અને ત્યારબાદ આપણે જે કઢી બને છે એ અલગ અલગ જાતની ઘણી રીતની બને. કઢી પકોડા પણ તમે જોયા હશે, સાદી કઢી પણ જોઈ હશે, સરગવાની કઢી પણ જોઈ હશે અને ભરેલા મરચાંની કઢી પણ જોઈ હશે. અહીંયા બારીક બારીક કાપેલું જોઈ શકો છો આટલું લસણ લીધેલું છે. અને ત્યાર પછી બીજું છે આપણે આ ભરેલા મરચાં. તો ભરેલા મરચાંની રેસીપી જોઈ હોય તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી આપીશ. તો મરચાં અહીંયા 3 મેં ભરી લીધેલા છે મોટી સાઇઝના. આમાં મીડિયમ સાઇઝ, નાની સાઇઝના મરચાં પણ તમે ભરી શકો. અને ત્યાર પછી અહીંયા જોઈ શકો છો આટલો એવો સરગવો લીધેલો છે. તો આપણે બનાવીશું મરચાં અને સરગવાથી મિક્સ કઢી. એકદમ ખાવામાં મસ્ત લાગે છે, એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ. તો જરૂરથી બનાવજો. અને જોઈ શકો છો અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ લીધેલી છે અને ત્યારબાદ થોડી એવી આપણે આ લીલી લીમડીના પાન લીધેલા છે, જે પણ આપણે વઘારમાં એડ કરી દઈશું. તો વઘાર માટે અહીંયા આપણે 2 ચમચા તેલ મૂકી દઈશું અને ત્યારબાદ આપણે વઘાર કરી લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને લીમડીના પાન, કટ કરેલું લસણ, ત્યારબાદ થોડા સૂકા મસાલા, બધું જ તતડે એટલે આપણે આ કઢીનો આ જે બેટર બનાવ્યું એ આની અંદર એડ કરી દઈશું. જો અહીંયા છે ને કે લસણ પહેલાં આપણે એડ કરી દીધું છે, એટલા માટે કે લસણને થોડું શેકવાનું છે અને ત્યારબાદ આપણે સૂકા મસાલા એડ કરીશું, કારણ કે સૂકા મસાલા અંદર જશે અને લસણ પહેલેથી જ અંદર છે તો સૂકા મસાલા બિલકુલ નહીં ફૂટે અને બિલકુલ બહાર નહીં આવે. તો આ રીતે મસાલો શેકી લઈશું અને ત્યાર પછી લીમડીના પાન એડ કરશું અને પછી આને કરી દઈશું કઢીનો વઘાર. એકદમ સરસ કાઠિયાવાડી સ્ટાઇલ આપણી ગુજરાતી કઢી બનીને તૈયાર થાય છે. તો એકવાર આ રીતે તમે પણ ભરેલા મરચાં અને સરગવાની પણ કઢી બને અને એકલા ભરેલા મરચાંની પણ કઢી બને, પકોડા કઢી પણ બને, પણ એકવાર આ રીતે તમે બંને મિક્સ કરીને કઢી બનાવી જોજો. એકદમ સરસ, એકદમ કાઠિયાવાડી કઢી ખાતા હોય ને એવો ટેસ્ટ મળે છે. કેમ આપણે સુરતી કઢી હોય છે એનો ટેસ્ટ કેમ અલગ હોય છે ને એ રીતે આ કઢીનો ટેસ્ટ અલગ હોય છે, એકદમ સ્પેશિયલ ટેસ્ટ મળે છે. તો એકવાર જરૂરથી તમે પણ આ રીતે કઢી બનાવજો અને તમને કેવી લાગી આ ગુજરાતી કઢીની રેસીપી જરૂરથી જણાવજો.
હવે કાઠિયાવાડી ઘરોમાં તો છે ને કઢી અવશ્ય બનતી હોય છે. એવું નથી કે ઓપ્શનમાં કે કંઈ શાક અવેલેબલ ન હોય ને કઢી બનાવી નાખી, એવું નથી. પણ કઢી તો વારંવાર બનાવવામાં આવે છે ને વારંવાર ખાવામાં આવે છે. સૌની ફેવરેટ હોય છે. હા, અમુક જણ હોય છે તે કઢીને સ્કીપ કરે છે, પણ લગભગ તો સૌની ફેવરેટ હોય છે. તો કાઠિયાવાડી ઘરમાં અવશ્ય આ કઢી બને છે. તો એકવાર તમે પણ આ રીતે કઢી બનાવીને જોજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે એકદમ મસ્ત કઢી બની કે નહીં. અને હવે આને છે ને 20 થી 25 મિનિટ માટે આપણે ઉકાળવાની છે. અને અહીંયા મેં થોડી ખાંડનો ઉપયોગ કર્યો છે ને ઉપરથી થોડું ધાણા જીરું એડ કર્યું છે. હવે જો આમે ગળપણ માટે તમે થોડો ગોળ પણ લઈ શકો અને ખાંડ પણ લઈ શકો. તો અહીંયા મેં થોડી ખાંડ એડ કરી અને આને બરાબર ઉકાળી લીધી છે. હવે આ કઢી આપણે 20 થી 25 મિનિટ ઉકળેલી છે અને જોઈ શકો છો એમાં થોડી સાઈન આવી ગઈ છે. એકદમ સરસ પરફેક્ટ. એકવાર જરૂર બનાવજો. એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી ગુજરાતી કઢી અને ઉપરથી એકદમ લીલા ફ્રેશ આપણે ધાણા એડ કરી દઈશું અને સર્વ કરવા માટે તૈયાર છે. તો જોઈએ કે કોને કોને ગુજરાતી કઢી પસંદ છે અને કોની મને કોમેન્ટ મળે છે કે હા મને પણ પસંદ છે. કારણ કે જે કાઠિયાવાડી ગુજરાતી હશે એના ઘરમાં તો અવશ્ય કઢી બનતી જ હશે. તો આ રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક ને શેર કરતા રહેજો અને મારી ચેનલ જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી આપણે મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.